આ અમારી પંચમાસી ટ્રેની ફર્સ્ટ ડિઝાઇન છે જે અમે જાતે ક્રિએટ કરેલી છે, જે ઘણા બધા કસ્ટમરો યુઝ કરી ચૂક્યા છે અને અત્યારે ઘણા બધા કસ્ટમરો બુકિંગ પણ આવેલા છે. જેમાં તમને મળી રહેવાનું છે હેન્ડ મળી રહેવાનું છે, જેમાં તમે તમારી પંચમાસી બાંધી શકશો અને સાઈડમાં કાનો પણ રહી જશે. અને કસ્ટમરની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને અમે બીજી 2-3 પંચમાસી ટ્રે અત્યારે ન્યૂ ડિઝાઇન કરી છે, જે અમે જાતે જ કરેલી છે. એ પણ હું તમને બતાવીશ. જેમાં આ બીજી ટ્રે છે જે અમે જાતે જ ક્રિએટ કરેલી છે, યુનિક ડિઝાઇન છે. આ તમને ક્યાંય નહીં જોવા મળે આ ડિઝાઇન. આમાં બીજી છે, આ ડિઝાઇન છે. આમાં હેન્ડ પણ આવી જશે, આમાં હેન્ડ આવી જશે, કાનો આવી જશે. આ મોટી ફૂલ સાઇઝની ટ્રે આવશે. આમાં તમારી બીજી બધી વસ્તુ પણ ઘણી બધી સમાઈ જશે. અને બીજી એક રહેવાની છે પંચમાસી વિધિવાળી ટ્રે, જેમાં તમે કાનો પણ રાખી શકશો.